સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે. નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જુવાર અને બાજરીને મિક્સ કરીને બેય લોટને મિક્સ કરીને રોટલો કેવી રીતના બનાવવું તે જોશું. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતના બનાવો. જુવાર અને બાજરીનો મિક્સ રોટલો બનાવવા માટે હું અહીંયા 1 નાનો કપ જુવારનો લોટ લઈશ અને 1 નાનો કપ બાજરીનો લોટ લઈશ. બે આપણે મિક્સ કરી દઈશું અને થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. જો આમાં મીઠું ગમે તો મીઠું નાખવાનું. હું અહીંયા થોડુંક મીઠું નાખીશ, એકદમ ચપટી મીઠું નાખવાનું. બે મિક્સ કરી દેવાનું અને થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધતા જઈશું. ખાલી બાજરીના લોટનો રોટલો કેવી રીતના બનાવવો તેનો વિડીયો પણ આપણે આપણી ચેનલમાં ગામઠી કિચનમાં મૂકેલો જ છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અહીંયા આપણે જુવાર બાજરી મિક્સ કરશું, કારણ કે જુવાર હેલ્થ માટે ખૂબ જ સારી, ખૂબ જ ઠંડી હોય છે જુવાર. લોટને એકદમ સરસ મસળવાનો, જેમ મસળીએ એમ રોટલો ખૂબ જ સરસ થાય. જરૂર પડે તો વચ્ચે થોડુંક પાણી લઈ લેવાનું. એકદમ સરસ લોટ મસળાઈ જાય એટલે આપણે ગોળ જેવું બનાવશું. રોટલાને ટીપીને અથવા તો થાબડીને તમે ગમે તે રીતના કરી શકો છો. આમાં જો તમારે રોટલાને થાબડીને કરવું હોય તો થોડોક કોરો લોટ લઈ લેવાનો નીચે અને આ રીતના થાબડી પણ શકો છો. અત્યારે આપણે ટીપીને બનાવવાના છીએ. ફરી પાછું હું ગોળ જેવું બનાવી લઈશ. ગોળ જેવું આપણે બનાવી અને 2 હથેળીમાં પહેલાં પાણી લગાવી લેવાનું અને એકદમ સરસ આપણે રોટલાને ટીપી લેશું. વચ્ચે વચ્ચે જો કોર ફાટે તો આ રીતના પાણી લગાડી દેવાનું, કારણ કે જુવારનો લોટ હોય એટલે થોડી કોર ફાટે. આ રીતના ફાવે તો બનાવવાનું અને નહીંતર પછી ટીપતું જ જવાનું. આ રીતના કરીએ તો અડધો રોટલો તો એમને એમ જ થઈ જાય. અહીંયા આપણો રોટલો એકદમ મસ્ત આછો તૈયાર છે, તમે જોઈ શકો છો. એકદમ પાતળો રોટલો એવો આપણો થઈ ગયો છે. આપણે તાવડી પહેલેથી જ ગરમ મૂકી દેવાની. તાવડી તપે પછી જ આપણે રોટલાને અંદર લેવાનો છે. તાવડીને એકદમ તપી જવા દેવાની. અહીં પાણી નાખીને ચેક કરી લેવાનું કે તાવડી એકદમ સરસ તપી જાય પછી જ આપણે રોટલો લેવાનો છે. અહીંયા 2 હાથે આપણે રોટલાને સુવડાવી દેવાનો. થોડીક વાર થાય એટલે આપણે સાઈડ ચેન્જ કરવાની છે. ધીમે ધીમે પેલા ચારે બાજુથી આપણે ઉખેડી લેવાનું છે. મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે બનાવશું. તાવડી પહેલાં એકદમ હાઈ ફ્લેમ ઉપર તપવા દેવાની, પછી મીડિયમ રાખવાની. સાવ મીડિયમ પણ નહીં રાખવાનું, નહીંતર આપણો રોટલો ફાટી જશે. તમે જોઈ શકો છો એક સાઈડથી આપણો રોટલો મસ્ત એવો થઈ ગયો છે. આપણે સાઈડ ચેન્જ કરી લીધી છે. બીજી સાઈડ પણ એકદમ સરસ એવું થવા દેશું. થોડીક વાર થાય એટલે ફરી પાછું આપણે જોઈ લેવાનું. આ સાઈડ પૂરેપૂરો થઈ જાય ત્યારે જ પલટાવવાનું છે. પલટાવી દેશું. ફ્રેન્ડ્સ કે આપણો રોટલો એકદમ મસ્ત ફૂલી અને તૈયાર થઈ ગયો છે. ઘી લગાવી અને સર્વ કરીશું. ગરમા ગરમ બાજરીનો રોટલો ખાવાની ખૂબ જ મજા પડી જાય. અહીંયા આપણો રોટલો તૈયાર છે. છરીની મદદથી આપણે ઉપરનું પડ ખોલી અને અંદર ઘી લગાડવાનું છે. આ વરાળના
વરાળથી દાજી ના જવાય એનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા આપણો ગરમા ગરમ રોટલો તૈયાર છે ફ્રેન્ડ્સ. આ જુવાર બાજરીનો રોટલો ગરમ અથવા તો ઠંડો બે રીતના સારો લાગે. ઠંડો જો ખાવાનો હોય, બપોરના ખાવાનો હોય તો સવારે બનાવી લેવાનો, રાતના ખાવાનો હોય તો બપોરના બનાવી લેવાનો, અને ગરમ ખાવાનો હોય તો ત્યારે જ તમારે કરવો પડે. પણ જો આ રોટલો વધારે પડતો કાં ઠંડો અને અથવા તો ગરમ ખાવામાં આવે તો જ મજા પડે. ઠંડોય નહીં ને ગરમે નહીં એવો ખાવ તો બહુ ટેસ્ટમાં સારો લાગતો નથી. એટલે હું ખાસ સજેસ્ટ કરીશ બધાને. તમને આ રોટલો કેવો લાગ્યો, તમે બનાવો છો કે નહીં તે કોમેન્ટ કરીને મને ચોક્કસ કહેજો. આજની રેસીપી જો સારી લાગે તો વિડીયોને લાઇક ને શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. આવજો ફ્રેન્ડ્સ.